नमस्कार मित्रों, आजना वीडियो में आपने आजे लेवायेल यूजीवीसीएल नी विद्युत सहायक नी भर्ती परीक्षा में पूछायेला प्रश्नों नू संपूर्ण पेपर सोल्यूशन जोवाना छे अने एनालिसिस करीशुं के आवनारी परीक्षा में केवा प्रश्न पूछाई सके छे। तो आ वीडियो खास पूरेपूरो अंत सुधी जोता रहेजो। अने हा मित्रों, आपनी टेलिग्राम चेनल में जॉइन थवानी लिंक डिस्क्रिप्शन में आपेली छे, तो अत्यारे ज जॉइन करी लेजो अथवा टेलिग्राम में सर्च करशो तो पण मळी जशे, जेमां तमने पीडीएफ मटीरियल पण मळतुं रहेशे। आ उपरांत मित्रों, आपणी यूट्यूब चेनल ने अत्यारे सब्सक्राइब करी बाजूमां आवता बेल आइकन पर क्लिक करी ऑल करशो आवनारा दरेक वीडियो नोटिफिकेशन तमने मळती रहेशे। साथे साथे वीडियो ने लाइक करी तमारा दरेक मित्रों ने व्हाट्सएप फेसबुक पर शेयर करी दीजो। तो चलो शुरू करिए आजनो वीडियो। मित्रों, हवे तमे अनएकेडमी पर कोई पण परीक्षा नी तैयारी फ्री ऑफ कॉस्ट में करी शकशो। हाँ मित्रों, हवे तमारे अनएकेडमी एप डाउनलोड करी नवो एकाउंट क्रिएट करी जीपीएससी केटेगरी सिलेक्ट करशो अने कोई पण लाइव लेक्चर जोवा माटे तमे ज्ञान फ्री कोड नो उपयोग करी शको छो। तो अत्यारे मित्रों, खास ज्ञान फ्री कोड लखी लेजो अने कोई पण लाइव लेक्चर जोवा माटे तमे ज्ञान फ्री कोड उपयोग करशो एटले फ्री में जोई शकशो। आ उपरांत तमे गुजरातनी सर्वश्रेष्ठ फेकल्टी पासे मार्गदर्शन मेळवी शकशो। दररोज सवारे 9 वागे टेस्ट पण फ्री में आपी जशो। तो एक खास मित्रों, ज्ञान फ्री कोड उपयोग करवानो मित्रों भूलता नहीं। अने हाँ मित्रों, घणा मित्रों मने कमेंट द्वारा अने व्हाट्सएप में मैसेज करता होय छे कि कम्प्यूटर माटे क्यों मटेरियल परचेस करवू जोईए, कई बुक माथी सौथी वधारे पूछातुं होय छे। तो मित्रों, अहींया हुं तमने एक मटेरियल सजेस्ट करीश, कम्प्यूटर एडवांस लेवल मटेरियल। मित्रों, आ मटेरियलनी डेमो कॉपीनी लिंक तमने डिस्क्रिप्शनमां आपेली छे। खास मित्रों, एक वखत डेमो कॉपीनी पीडीएफ डाउनलोड करजो। तमारी पासे कोई पण प्रकाशनની બુક હોય, જીસીઆરટી ટેક્સ્ટ બુક લઈ લો, સીસીસીની બુક લઈ લો, એની સાથે કમ્પેર કરજો એટલે તમને ખ્યાલ આવી જશે डिस्क्रिप्शन खास मित्रों परचेस करी शको छो। अहीं तमने अनुक्रमणिका आपी छे, बरोबर। डिटेल में तमारे आखा मटीरियल नी डेमो कॉपी नी पीडीएफ जोती होय तो डिस्क्रिप्शन में लिंक आपी छे, त्यांथी तमे चेकआउट करी शको छो, जेथी तमने ख्याल आवी जशे के शुं काम आ मटीरियल लेवू जोईए। अहीं तमने तमाम टॉपिक एपेन्डिक्स जी लई लो, एपेन्डिक्स एच लई लो, ए उपरांत 2-3 चेप्टर तमने नवा आपेला छे। ओके, तो અહીંયા તમે આ ઉપરાંત આ મટીરીયલમાંથી તમને વિદ્યુત બોર્ડના પૂછાયેલા પ્રશ્નો અલગથી આપેલા છે, બિન સચિવાલયમાં પૂછાયેલા પ્રશ્નો અલગથી આપેલા છે। ઉપરાંત આ મટીરીયલની સાથે તમને કમ્પ્યુટરની અલગ અલગ મોક ટેસ્ટની પીડીએફ પણ મળતી રહેશે। તો ખાસ મિત્રો, આ મટીરીયલ તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક ઉપરથી પરચેસ કરી શકો। અત્યારે તમને 35% જેટલું ડિસ્કાઉન્ટ મળશે અને બુક તમને 200 રૂપિયામાં છે ઘરે બેઠા મળી જશે। તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો અને જોઈએ યુજીવીસીએલ પેપર સોલ્યુશન। સૌથી પહેલા આપણે મિત્રો તમને ખાસ જાણ એક વિનંતી છે કે વિડીયો ખાસ પૂરેપૂરો અંત સુધી જોતા રહેજો, કોઈ પણ ક્વેરી હોય કમેન્ટ દ્વારા જણાવી શકો છો। સૌથી પહેલા આપણે જીકેના પોર્શનનું સોલ્યુશન જોઈએ। જીકેના કેટલા ટોપિક પ્રશ્નો પૂછાઈ શકે છે? 10 પ્રશ્નો પૂછાશે, જેમાંથી આપણે 9 પ્રશ્નો આપણી પાસે છે અને એ જ રીતના પ્રશ્નો પૂછાયા છે। તો સૌથી પહેલા એશિયનનું પૂરું નામ જણાવો અને હું સાથે સાથે કહેતો જઈશ કે હવે કઈ રીતના પ્રશ્નો પૂછાઈ શકે, આઈએમપી પ્રશ્નો છે હું પણ તમને કહેતો રહીશ। સૌથી પહેલા મિત્રો, એશિયનનું પૂરું નામ, તો મિત્રો તમારે કમેન્ટ કરવાનું છે કે એશિયનનું પૂરું નામ શું છે, સાથે સાથે કમેન્ટ કરતા રહેજો એટલે તમને પણ યાદ રહેશે। તો જવાબ આવશે એસોસિએશન ઓફ સાઉથ ઈસ્ટ, શું થશે, સાઉથ ઈસ્ટ એશિયન નેશન। ઓકે, એશિયન નેશન્સ આવશે। ઓકે, અહીંયા ઓપ્શન આપેલા હોય એટલે તમારે વાંધો નહીં આવે, બાકી પરીક્ષામાં તમે લેખિત પરીક્ષા હોય તો અહીંયા કન્ટ્રી લખાઈ જાય, કોઈ વાંધો નહીં। ચાલો ત્યાર પછી આપણે બીજો પ્રશ્ન જોઈએ, એશિયનનું ફૂલ ફોર્મ જોઈએ, એસોસિએશન ઓફ સાઉથ ઈસ્ટ એશિયન નેશન। ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે પદ્મવિભૂષણ એવોર્ડ નીચેનમાંથી કયા ખેલાડીને મળેલો છે, ખેલાડીને પૂછ્યો છે અને ઓપ્શનમાં તમને જવાબ આવશે મેરી કોમ। ઓકે, તાજેતરમાં કોને મળેલો છે પદ્મવિભૂષણ એવોર્ડ, તો મેરી કોમને મળેલો છે। ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રશ્ન છે, હવે આમાંથી હું તમને આઈએમપી આપીશ કે હવે કયા ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે એ પણ હું તમને કહેતો રહીશ। ઈરડાનું પૂરું નામ જણાવો, આ પ્રશ્ન પૂછાયેલો છે, તો ઈરડાનું પૂરું નામ શું થશે અહીંયા હું લખું છું, તમને આવડતું હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો અને બીજા હું તમને ફૂલ ફોર્મ આઈએમપી આપીશ જે તમારે કમેન્ટ કરવાનું રહેશે અને આવતી પરીક્ષામાં શું કામ એ જ પૂછાઈ શકે છે, હું એ પણ હું તમને રીઝન કહીશ। ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી। ઓકે, યાદ રહી ગયું ખાસ મિત્રો, પ્રશ્નો યાદ રાખતા જજો, ઓથોરિટી। ચાલો, તો આ પ્રશ્ન હતો, હવે હું તમને બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહું છું, શું કામ એ પૂછાય, જો એમજીવીસીએલમાં કેવા પ્રશ્નો પૂછાઈ ગયા, આઈએમએફ નું ફૂલ ફોર્મ પૂછાઈ ગયું, ઓકે, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ,
तो हवे मित्रों ईरडा पण इन्श्योरन्स ने लगतुं छे एटले फाइनान्स ने लगता फूल फॉर्म पूछाता होय छे। तो बे फूल फॉर्म तमारे आ उपरांत तमने पण आवडता होय ए पण तमे करी शको छो। पेलू ट्राई नो फूल फॉर्म याद राखजो, टेलिकॉम रेग्युलेटरी आ बधानी कमेंट करी दो। चलो फूल फॉर्म हूँ तमने कहेतो नथी। पछी सेबी नु खूब ज इम्पोर्टंट थशे, सेबी नु फूल फॉर्म पूछाई शके। पछी नेफ्ट, ओके नेफ्ट वायर ट्रांसफर नु जे आवे छे ए। पछी भीम यूपीआई नु पूछाई गयु छे। पछी यूपीआई नु फूल फॉर्म आवा प्रश्नो खास पूछाशे, एक प्रश्न हशे ओके। त्यार पछीनो मित्रों आ बधाना फूल फॉर्म तमारे कमेंट करीने जणावाना छे। त्यार पछी मित्रों कर्कवृत कया अक्षांश परथी पछार थाय छे, तो जवाब आवशे मित्रों आपणने ख्याल छे गुजरातमांथी ज पछार थाय छे, 23.5 डिग्री अक्षांश उपरथी पसार थाय छे। अने कया कया जिल्लामांथी पसार थाय छे एनी शॉर्टकट ट्रिक तमने आवडती हशे, एटले बधा जिल्लाना नाम तमारे कमेंट करी जणावानो छे कि कर्कवृत कया जिल्लामांथी पसार थाय। त्यार पछी मित्रों टिस्को नी स्थापना कया वर्ष में थी हती, वर्ष में पूछी छे पण आपणे छे आखो जवाब लई लईए कि 25 ऑगस्ट 1907 ना रोज थई हती। त्यार पछी मित्रों आपणे छठो प्रश्न जोईए, विश्वनुं सौथी गरम रण कयुं छे। मित्रों आ प्रश्न मने पण नथी आवडतो, तमने आवडतो तो कमेंट करी शको छो। मैं गूगल में सर्च कर्युं तमारा माटे, तो मने जवाब छे आवो कंईक मळ्यो छे, ल्यूट करीने कोईक रण हशे एनुं नाम छे। बाकी आ प्रश्नमां आपणे याद बरोबर आ रीतनुं छे, तेम छतां तमे कोईक आ बेठो प्रश्न हवे नहीं पूछाय पण आना लगतो कोई प्रश्न पूछाई शके छे। त्यार पछी मित्रों मोस्ट इम्पोर्टंट प्रश्न छे, आवनारी कोई पण स्पर्धात्मक परीक्षामां जोशो तो आमांथी एकादी बे वार तो आ प्रश्न हजी रिपीट थशे कि फ्रूट ट्रेन कया राज्य द्वारा शुरू करवामां आवेली छे। तो मित्रों जवाब आवशे शुं आवशे, आंध्र प्रदेश, ओके के आंध्र प्रदेश द्वारा शुरू करवामां आवेली छे। त्यार पछीनो प्रश्न छे कि वेदमां युद्धना देवता कोने मानवामां आवे छे। मित्रों आनो प्रश्ननो जवाब तमारे कमेंट करीने जणावानो छे, ओके। बधा प्रश्नो तो मने पण न आवडता होय तमे समजी शको छो। त्यार पछी बीमस्टेक अथवा तो ब्रिक्स अथवा तो G20 संबंधित एक प्रश्न हतो जेमां जवाब छे काठमांडु आवतो होय छे, ओके। आ उपरांत मित्रों हवे आपणे नेक्स्ट टॉपिक जोईए, आगळनो टॉपिक। ए पेला मित्रों मने 10मो प्रश्न थोड़ो घणो छे ए एक विद्यार्थीए माहिती आपी छे, तो ए प्रश्न लगभग आवो कंईक हतो कि आवनारा प्रजासत्ताक दिन एटले के 26મી જાન્યુઆરીના रोज भारतमां कोण छे ए अतिथि तरीके आवशे, ओके। 26મી જાન્યુઆરીના रोज तो आई थिंक छे बोरिस जॉन्सन छे आववाना छे। बोरिस जॉन्सन जे यूके अथवा तो ब्रिटन एना राष्ट्रपति छे, ओके ए आवाना छे। त्यार पछी मित्रों 10-10 प्रश्नों आपने जीके ना मळी गया छे। उपरांत गुजराती व्याकरण ना प्रश्नों आपने जोईए, तो गुजराती व्याकरण नो एनालिसिस करिए केवा प्रश्न पूछाय छे। तो पेला मित्रों सौथी पेला एक प्रश्न हतो छंदनो, छंदनो केवो प्रश्न हतो के 28 मात्रा कया छंदमां होय छे। तो मित्रों आना छंदनुं नाम तमारे कमेंट करवानुं छे, छंदनुं नहीं ओके छंदनुं नाम, सॉरी चलो છંદનું નામ તમારે કમેન્ટ કરી જણાવવાનું છે। સાવ સિમ્પલ પ્રશ્ન છે, આ તો બધાને આવડતો હોવો જોઈએ। શું કામ કમેન્ટ કરવાનું કહું છું, કારણ કે હવે 28 માત્રાનું નહીં પૂછે, હવે કંઈક બીજો પ્રશ્ન પૂછે, 24 માત્રા કોની હોય છે આવા પ્રશ્ન પૂછે, એટલે તમને આવડે છે કે કેમ એ ચેક કરવા માટે આપણે કમેન્ટમાં તમારે જવાબ કહેવાનો છે। પછી બીજો પ્રશ્ન એવો હતો કે જેમાં એક વાક્ય આપેલું હતું, એ વાક્યમાં કયા કયા અલંકાર છે એ ઓળખવાનું હતું, એટલે એ વાક્યમાં બે અલંકાર આપેલા હતા। એના એક્ઝેક્ટલી પ્રશ્ન યાદ નથી, પણ આવો બેઠો પ્રશ્ન છે તમારે રિપીટ થશે, અલગ અલગ કોઈ બીજું વાક્ય આપશે એમાં તમને અલંકાર ઓળખવાનું આપશે, રાઈટ। ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રશ્ન હતો કે નિપાત, નિપાત ઓળખાવો। નિપાત સૌથી સહેલો ટોપિક છે મિત્રો, 10 મિનિટમાં તમારે થઈ જાય, 10 મિનિટ પણ ન થાય, એક વખત વાંચી નાખ્યું પછી તમારે 1 મિનિટમાં આખો ટોપિક થઈ જાય। ઘણા મિત્રોને એમ થતું છે કે સર આ તો આખું ચેપ્ટર છે નિપાત, આખું ચેપ્ટર આવે, નિપાતના 4-5 પ્રકાર છે, ભારવાચક નિપાત, સીમાવાચક નિપાત, બરોબર, તો એ કેટલા પ્રકાર છે। તો મિત્રો એની શોર્ટ નોટ બનાવવાની હોય, આપણે કંઈ બધું વાંચી નથી નાખવાનું, એક વખત વાંચવાનું પછી એમાંથી શોર્ટ નોટ બનાવવાની હોય, ઓકે। જેમ કે બહાર એક ઉદાહરણ આપું તો તમારે ડાયરેક્ટલી આવું કરવાનું, ચારે પ્રકારના શબ્દો લખી નાખવાના, જેમ કે ભાર વાચક નિપાત, ઓકે, તો એની સામે જી આવે, ઓકે, તો જી છે એટલે ભાર વાચક નિપાત થાય, આવું તમારે યાદ રાખવાનું છે, સાવ સિમ્પલ છે। ત્યાર પછી 4-7 પ્રશ્નો હતા, એટલે કે ટોટલ 4 પ્રશ્નો શેના હતા, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દોના હતા, અને આપણને ખ્યાલ છે કે પરીક્ષામાં પૂછાશે જ, ઓકે। આના 3 પ્રશ્નો હોઈ શકે અથવા 2 પ્રશ્નો હોઈ શકે, જો આના 3 હશે તો આમાંથી 1 પ્રશ્ન હશે અને આના 2 હોઈ શકે, તો આ રીતે વેઇટેજ છે ક્લિયર કરી શકો છો। અને કયા કયા ટોપિક તમારે કરવા, સૌથી પહેલા મિત્રો ગુજરાતી વ્યાકરણમાં જે પ્રશ્નો પૂછાય છે ને એ જ ટોપિક કરો, જેમ કે છંદ, અલંકાર, નિપાત, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, પછી એક સમાસ પણ કરી લેજો, આમાં પૂછાયું નથી, ઓકે।
त्यार पछी छे मित्रों आठमो प्रश्न तो रूढ़ी प्रयोग अथवा कहेवत माथी एक प्रश्न हतो जेमाथी आपणने पूछाई सके कि कहेवत नो अर्थ जणावो अथवा रूढ़ी प्रयोग शुं कहेवा मांगे छे एवो प्रश्न पूछाई सके अथवा तो आवो पण प्रश्न पूछाई सके बे कहेवत आपेली होय अथवा तो एक कहेवत आपेली होय एना समान अर्थवाळी बीजी कहेवत ऑप्शन में कई छे ए चेक करो एवो प्रश्न पूछाई सके छे। मित्रों खूब ज डिटेल में डीप में आपणे एनालिसिस करीए छे कि कई रीतना प्रश्न पूछाई सके छे। त्यार पछी मित्रों कोई ने आमांथी प्रश्नो याद होय मने ओके मने माहिती मळी छे आ रीतना प्रश्नो हता एक्जेक्टली शब्दो याद नथी तमने कोई समानार्थी विरुद्धार्थी शब्द याद होय तो कमेंट करी दीजो कि आ सर पूछ्यो हतो। तमने कोई पण प्रश्न याद होय तमे पेपर आप्यो होय अने याद होय तो तमे कमेंट करी जणावी शको छो। त्यार पछी मित्रों 10-13 नंबरना प्रश्नो हता एटले कि चार प्रश्नो शेना हता भाषा शुद्धिमां हता कि आपणने चार ऑप्शन आपेला होय एमांथी कयो विकल्पमां भूल छे भाषानी दृष्टिए भूल होय ते विकल्प आपणे पसंद करवाना हता आवा चार प्रश्न पूछ्या छे। त्यार पछी मित्रों 14 अने 15 नंबरनो प्रश्न केवो हता तो कि शब्द समूह माटे एक शब्द आपो जेम इंग्लिशमां वन वर्ड सब्स्टिट्यूशन होय छे एवी ज रीते शब्द समूह माटे एक शब्द आपो एना बे प्रश्न हता। आ सिवाय पांच प्रश्न छे एनु एनालिसिस मने हजी मळ्युं नथी कि केवा प्रश्न पूछ्या हता तमने कोई ख्याल होय तो तमे कमेंट करी जणावी शको छो। त्यार पछी मित्रों आपणे इंग्लिश ग्रामरनुं एनालिसिस करीए इंग्लिश गुजराती आ बंने साव सहेला टॉपिक हता घणा मित्रों ने इंग्लिश साव न आवडतुं होय एटले तेमने अघरुं लागतुं होय छे ओके साव न आवडे ने एमना माटे इंग्लिश तो अघरुं ज रहेवानुं छे कोई पण पेपर होय साव सहेलुं पूछे ने तो पण एमने तो अघरुं ज लागवानुं छे पण जे विद्यार्थी थोडुं घणुं वांच्युं हशे एमने ख्याल हशे कि इंग्लिश ग्रामर थोडुंक सहेलुं हतुं ओके। चलो त्यार पछी मित्रों 1-4 प्रश्नो एटले टोटल 4 प्रश्नो शेमाथी हता सिनोनिमस एंटोनिमस नामना टॉपिकमांथी हता शेमाथी हता सिनोनिमस एंटोनिमस नामना टॉपिकमांथी 4 प्रश्नो छे पूछायेला छे समानार्थी अने विरुद्धार्थी शब्दो एवो आपणे कहीए ने अथवा तो एमां तमने परीक्षामां सिनोनिमस नहीं पूछ्यो होय अपोझिट मीनिंग दर्शावो अथवा तो पूछी सके कि सिनोनिमस एटले के सिमिलर मीनिंग कयो छे ए पण प्रश्न पूछी सके छे। तो आ रीतना प्रश्नो मित्रों पूछाणा हता तमने कोई वर्ड याद होय स्पेसिफिक पेपर आप्यो होय तो तमे ए पण कमेंट करी शको छो। त्यार पछी मित्रों 5-8 एटले के बीजा चार प्रश्नो केवा हता एरर फाइंड करवानी एरर कई रीते तो के एक आपणने चार एक सेंटेन्स आपेलुं होय एने चार भागमां डिवाइड करेलुं होय पहला भाग ने ए कीधुं होय बीजा भाग में सी बी कीधुं होय तीजा भाग ने सी कीधुं चौथा भाग ने डी कीधुं होय हवे प्रश्न शुं पूछे कि आपेला वाक्य में क्या भूल छे कया पोर्शन में ए रीतना चार प्रश्न पूछायेला हता। पछी तमने 9-11 एटले के 3 प्रश्नो शेना हता वन वर्ड सब्स्टिट्यूट एटले आपणे जेम गुजराती में होय ने शब्द समूह माटे एक शब्द आपो एवी रीतना आ प्रश्न पूछायेला हता ओके। तो त्यार पछी मित्रों आपणे आगळनो प्रश्न जोईए कि फाइंड करेक्ट स्पेलिंग एटले के केवो प्रश्न हतो 12मो तो के एक साचो स्पेलिंग तमारे फाइंड आउट करीने जणाववानो हतो कि कयो आ चार ऑप्शन आपेला होय एमांथी कयो ऑप्शन छे ए साचो स्पेलिंग वाळो छे एवा प्रश्न पूछाया हता। त्यार पछीનો મિત્રો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કઈ રીતના પૂછાણા છે તો એ આપણે જોઈ લઈએ। ત્યાર પછી હતો મિત્રો 13-15 સુધીના તો એવા પ્રશ્નો હતા કે ઇડિયમ્સ ફાઇન્ડ આઉટ કરવાના હતા એક આખું ઇડિયમ્સ આપેલું હોય એની જગ્યાએ કયું આવે તો 13-15 એક આખું સેન્ટેન્સ આપેલું હોય એમાં અંડરલાઈન કરેલું હોય તો અંડરલાઈનની જગ્યાએ તમે કયું ઇડિયમ્સ વાપરી શકો એ રીતના પ્રશ્નો પૂછ્યા હતા તો આ પણ બધાને આવડવું જોઈએ। ત્યાર પછી મિત્રો 16-18 3 પ્રશ્નો ફિલ ધ બ્લેન્ક્સ વાળા હતા જેમાં પ્રિપોઝિશન કન્જંક્શન એવા ટોપિકમાંથી 3 પ્રશ્નો હતા। ત્યાર પછી મિત્રો 19 અને 20માં પ્રશ્ન ઉપર જઈએ તો એડવર્બ ફાઇન્ડ આઉટ કરવાનું એક સેન્ટેન્સ આપેલું હોય તેમાંથી તમારે એડવર્બ કોને કહેવાય તો કે ક્રિયા વિશેષણ ગુજરાતીમાં આપણે કહીએ તો ક્રિયા વિશેષણ એટલે શું થશે એવી વસ્તુ કે જે ક્રિયાપદ એટલે કે વર્બના અર્થમાં વધારો કરે એને ક્રિયા વિશેષણ કહેવાય તો આ રીતનો પ્રશ્ન પૂછ્યો હતો। તો આ પણ પ્રશ્ન મિત્રો તમને ફાઇન્ડ આઉટ કરતા આવડવો જોઈએ વર્બની આગળ હોય છે ઓકે। તો આ હતું મિત્રો ઇંગ્લિશ ગ્રામરનું સંપૂર્ણ એનાલિસિસ કયા રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે એનું સંપૂર્ણ એનાલિસિસ। તમને કોઈ પ્રશ્ન યાદ હોય કોઈ મુશ્કેલી હોય તો કમેન્ટ કરી જણાવી શકો છો। ત્યાર પછી મિત્રો 2 ટોપિક છે આ બંને ટોપિક સાવ ઉલટા કહી શકાય એક ટોપિક સાવ સહેલો હોય છે બીજો ટોપિક તમારા માટે ખૂબ જ અઘરો બની શકે છે। કમ્પ્યુટર વિષયની આપણે પછી વાત કરીએ પહેલાં આપણે મેથ્સ રીઝનિંગની વાત કરીએ તો મેથ્સ રીઝનિંગ મિત્રો મારા ખ્યાલ પ્રમાણે છે સાવ સહેલું કહેવાય છે બરોબર સાવ સહેલો ટોપિક છે। હવે બની શકે કે મને સહેલું લાગતું હોય બીજા વિદ્યાર્થીઓને અઘરું લાગતું હોય કારણ કે હું સાયન્સ બેકગ્રાઉન્ડમાંથી છું એટલે મને તો કોઈ પણ પ્રશ્ન હોય મને તો સહેલો લાગતો હોય છે। તો તમે મિત્રો કમેન્ટ કરી જણાવી શકો છો કે તમને કેવું લાગ્યું હતું કારણ કે આમાં શું છે
કે હું સાચું એનાલિસિસ નહીં કરી શકું, કારણ કે મને બધા પ્રશ્નો આવડતા હોય, એટલે તમને કેવું લાગ્યું એ તમે કમેન્ટ કરી શકો છો, તમને મેથ્સ રીઝનિંગનો પોર્શન કેવો લાગ્યો તે મિત્રો ખાસ કમેન્ટ કરી જણાવી શકો છો, આમાંથી કેવા પ્રશ્નો હોઈ શકે છે, તો એકથી બે પ્રશ્નો છે સરેરાશના હશે, સરેરાશના હશે, પછી ત્રણ થી ચાર પ્રશ્નો કેના હશે, તો કે પર્સન્ટેજ લઈ લો, ઓકે, પછી સિમ્પલ ઇન્ટરેસ્ટ, પછી કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ એમાંથી હતા, પછી બે થી ત્રણ પ્રશ્નો શેના હતા, નફાખોટના પ્રશ્નો હતા, ઓકે, પછી નળ અને ટાંકીનો એક એક પ્રશ્ન હોઈ શકે છે, ઓકે, એક પ્રશ્ન એવી રીતે તમે જોશો તો સાવ સહેલા સહેલા ટોપિકમાંથી પ્રશ્નો હોય છે. અને રિઝનિંગમાં મિત્રો તમને એનાલિસિસ કરીએ તો ત્રણ થી ચાર માર્કની શ્રેણી હશે, ઓકે, કે કયું પદ એના પછી આવે એ રીતના પ્રશ્ન, પછી કોડિંગ ડીકોડિંગ જોઈએ તો કોડિંગ ડીકોડિંગમાંથી પણ ત્રણ થી ચાર પ્રશ્નો હશે. આ રીતના મેઇન મેઇન ઇમ્પોર્ટન્ટ ટોપિક છે તમારે કરી લેવાના છે. એક પ્રશ્ન કેલેન્ડરનો હશે હશે ને હશે, ઓકે, હોય જ છે દરેક પેપરમાં. હવે મિત્રો આપણે કમ્પ્યુટરની વાત કરીએ અને પ્રમાણમાં મિત્રો મેથ્સ રીઝનિંગ સહેલું કહેવાય છે, મને સહેલું લાગે છે, પણ તમે મિત્રો કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું, તમે ઓનેસ્ટીથી છે ફીડબેક આપી શકશો, ઓકે. ત્યાર પછી આપણે કમ્પ્યુટરની વાત કરીએ તો મિત્રો કમ્પ્યુટર સૌથી હાર્ડ ટોપિક કહેવાશે તમારા માટે, ઓકે. ખાસ મિત્રો બહુ ઓછા લોકોને પ્રશ્નો આવડતા હશે અને કોઈ પણ મટીરિયલમાં પણ તમને પ્રશ્નો નહીં મળે, પણ તેમ છતાં જો તમારે સૌથી વધારે કમ્પ્યુટરમાં સ્કોર લાવવો હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં એક મટીરિયલ પરચેસ કરવા માટે લિંક આપી છે, જે મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને જે મટીરિયલ સજેસ્ટ કર્યું હતું તે તમે મટીરિયલ પ્રિફર કરી શકો છો. ભલે 20માંથી 20 ન પણ આવે, પણ તમે કોઈ પણ બુક લેશો, કોઈ પણ પ્રકાશન લેશો, કોઈ પણ ટેક્સ્ટ બુક લેશો, એના કરતાં તો વધારે તે મટીરિયલમાંથી જ પૂછાય છે, એટલા માટે તમે એ મટીરિયલ પ્રિફર કરી શકો છો. આ ઉપરાંત તમને કોઈ ક્વેરી હોય તો મિત્રો ખાસ આ ભરતીને લગતી કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ કરી જણાવી શકો છો. ઉપરાંત આપણે ટેલિગ્રામ ચેનલમાં જોઈન કરવાનું મિત્રો ભૂલતા નહીં, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. હવે મિત્રો વાત કરીએ તો અનએકેડમી પર બે નવા કોર્સિસ લોન્ચ થવા જઈ રહ્યા છે. 22 ડિસેમ્બરના રોજ એટલે કે આજે PSI ASI નો કોર્સ પણ લોન્ચ થઈ ગયો છે, જે 22 તારીખે લોન્ચ થઈ ગયો છે. ઉપરાંત તલાટી એક્ઝામ માટેનો કોર્સ પણ 22 તારીખે થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો એકો એક ટોપિક તમારો કવર થઈ જશે. આ ઉપરાંત તમે જ્ઞાન ફ્રી કોડનો ઉપયોગ કરશો એટલે તમને દરેક પ્લાન ઉપર 10% ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ મળી જશે. ઉપરાંત ફ્રી લાઇવ લેક્ચર જોવા માટે પણ તમે જ્ઞાન ફ્રી કોડનો ઉપયોગ કરી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. ઓલ ધ બેસ્ટ.